प्रागजी भक्तमेव मनघम् ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदास चरणम् श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनम् मोक्षाय भक्त्या सदा દિવાળી તેમજ નવા વર્ષના સસને જય શ્રી સ્વામિનારાયણ. સાધુ કેશવજીવનદાસ. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો દિવ્ય સત્સંગ મળ્યો. સર્વોપરી ભગવાન અને તેના અખંડારક પ્રગટ સત્પુરુષની પ્રાપ્તિ થઈ. આપણે સત્સંગ તો કરીએ છીએ, પરંતુ યથાર્થ સુખ આવતું નથી, કારણ કે આપણને થયેલ પ્રાપ્તિ 100% પ્રતીતી નથી. સંત દ્વારા પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ જરાય ઓછું નહીં, પણ આમાં સમ્યક પ્રકારે રહ્યા છે. જેવા અક્ષરધામમાં છે એ રીતે જ જરાય ઓછું નહીં, સમ્યક 100%. મહારાજે કહ્યું પ્રસંગ 27માં કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે. એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખથી શિખા પર્યંત રૂવાડે રહ્યું છે. સંતે સ્વયં હરી એટલું કે સંત દ્વારા મળ્યા હતા. ભગવાન જ છે, બીજું કંઈ નહીં. સ્વામી આજે ભગવાન સિવાય કંઈ છે જ નહીં અંદર. આવી રીતે આપણે પ્રાપ્તિ થઈ છે. આ વર્ષે સૌ ભેગા મળી નક્કી કરીએ કે મારે રોજ ખટકો રાખી નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો છે. આવું કરવાથી અંતરે શાંતિ રહેશે. અક્ષરધામ ચૈતન્ય થઈ જવાશે. સત્પુરુષના ભાવને પામશું. અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રમાં ગઈકાલે આપણને કેવો દિવ્ય સત્સંગ સમાજ પ્રાપ્ત થયો છે અને હરિભક્તોનું કેવું સમર્પણ છે તે વિષયક સભાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. અને તેના આધારે આપણને અંતરમાં એક ચોક્કસ પ્રતીતિ થાય છે કે આપણને જે સત્પુરુષ મળ્યા છે તે કેટલા સાચા છે. અત્યારે આપણે સત્સંગની જે દિવ્યતા છે તે હરિભક્તોની સમજણમાં દેખાય છે. પૂર્વે શાસ્ત્રોમાં પણ આવા કેટલાક ભક્તોની વાતો લખાય છે, પરંતુ ગુણાતીતાનંદ સ્વામી 3જા પ્રકરણની 26મી વાતમાં જણાવે છે કે આ સત્સંગમાં તો અનંત પ્રહલાદ અને અનંત અમરીશ જેવા છે. જ્યારે આજે આપણે હરિભક્તોના જીવનનો વિચાર કરીએ છીએ ત્યારે આપણને આ વાતની સંપૂર્ણ પ્રતીતિ થાય છે. જ્યારે હરિભક્તોના જીવનમાં કોઈક આપતકાળ આવે છે, અત્યંત વિપરીત પરિસ્થિતિ ઊભી થાય
અને એવા સંજોગો સર્જાય છે, છતાં પણ કેવી અલૌકિક અને દિવ્ય સમજણ આ હરિભક્તોના જીવનમાં સાહજિક રીતે રહે છે, તેવા કેટલાક પ્રસંગોને એક વર્કશોપ દ્વારા આજે આપણે માણીશું. તો પૂજ્ય અનિર્દેશ સ્વામીને આપણે વિનંતી કરીએ કે આપણને એક વર્કશોપનો લાભ આપશે. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, ભાગ્ય દયન બહુ જન્મ સમર્જિતેન સત્સંગમ લભતે પુરુષો યદાવૈ. જ્યારે અનેક જન્મોના પુણ્ય ઉદય થાય છે ત્યારે આ સત્સંગ પ્રાપ્ત થાય છે. સત્સંગ અર્થાત ભગવાનના અખંડ ધારક ગુણાતીત સંતનો પ્રત્યક્ષ લાભ. આ સત્સંગને પામીને ધન્યતા અને કૃતાર્થતાનો અનુભવ કરનાર આ સત્સંગ સમાજના હરિભક્તો છે. સત્સંગમાં દિવ્ય અને ઉચ્ચ સમજણ ધરાવનારા હરિભક્તોની વણથંભી હારમાળા સાર્વત્રિક છે અને સાથે સર્વાધિક પણ છે. નાના નાના બાળકોથી લઈ વૃદ્ધ પીઢ હરિભક્તોમાં સત્સંગની સુવાસ પ્રસરેલી અનુભવાય છે. પ્રશ્નો શારીરિક કે પારિવારિક કેમ ના હોય, આવતા દ્વંદ્વો આર્થિક અંગેના હોય, સામાજિકતાના હોય, પણ એમાં સ્થિરતા એ સત્સંગની દિવ્યતાના દર્શન છે. વિકટ અને વિષમ પરિસ્થિતિમાં પણ નિશ્ચિંતતા અને નિર્ભયતા એ આ સત્સંગની દિવ્યતાના દર્શન છે. તો સાથે અસહ્ય અને અતિ વ્યાકુળ સંજોગોમાં પણ અનુભવાતી અડગતા અને અલમસ્તાએ આ દિવ્ય સત્સંગ સમાજના દર્શન છે. જે સંજોગોમાં છાતીના પાટિયા બેસી જાય, એ સંજોગોમાં છાતી ગજગજ ફૂલે એવી દિવ્ય સ્થિતિ અને સમજણ આ સત્સંગના હરિભક્તોની છે. જે દ્વંદ્વોમાં અડગ મન પણ ડગી જાય, પણ એ દ્વંદ્વોમાં મન સંતુલિત અને પ્રફુલ્લિત રહે એવા એક દિવ્ય દર્શન આ સત્સંગ સમાજમાં સર્વત્ર થઈ રહ્યા છે. પારાવાર પ્રશ્નો, અસહ્ય સંજોગો અને પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ સ્થિરતા અને સ્વસ્થતા, અડગતા અને નિર્ભયતા જીવંત અનુભવાય છે અને સહજ જીવાય છે. ભગવાન અને સંતની પ્રાપ્તિના બળે આ સ્થિરતાને ધારનારા અને મસ્તી અને મોજને માણનારા એવા કેટલાક હરિભક્તોની ગાથાને આજે આપણે પ્રત્યક્ષ માણવાના છીએ. ઓસ્ટ્રેલિયાનો યુવાન, માત્ર 18 વર્ષની ઉંમર, નામ એનું અત્રી પંડ્યા. નાની ઉંમરે કેન્સર ડિટેક્ટ થયું. બચવાની શક્યતા લગભગ નહીવત હતી. જાણે મૃત્યુ બારણે ટકોરા મારતું હોય, મૃત્યુની ઘડીઓ ગણાતી હોય, આ સ્થિતિમાં મારે ધામમાં જવાનું છે એવા સ્વામીશ્રીના આશીર્વાદ પ્રાપ્ત થતા જાણે એનો આનંદ ઉભરાઈ ગયો, એ કેપ છલકાઈ રહ્યો. કેવી અલૌકિક સમજણ હશે આ યુવાનની. આવો એ મૃત્યુંજયી કિશોરની ગાથાને માણીએ. વિકટ અને વિષમતામાં પણ એને અનુભવેલી અડગતા અને અલમસ્તાઈને નિરખીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આધ્યાત્મિક દિવ્ય પ્રભાવની પરાકાષ્ઠા તો એ છે કે એમના સહજ સત્સંગથી આશ્રિતો નિર્ભય થઈ જાય છે. અહીં એવા જ એક નિર્ભય કિશોરની વાત છે જેને મૃત્યુ પણ ડગાવી નહોતું શક્યું. એ કિશોર એટલે ઓસ્ટ્રેલિયાના સિડની શહેરનો નિવાસી અત્રી પંડ્યા. સન 2007માં તેને સત્સંગનો યોગ થયો. ત્યારે તેની ઉંમર હતી માત્ર 7 વર્ષની. નાનપણથી જ તે સત્સંગની વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સંવાદ, નૃત્ય, પ્રવચન વગેરેમાં ખૂબ જ ઉત્સાહથી જોડાતો. આ દરમિયાન તેને ગુરુહરિ મહંત સ્વામી મહારાજ સાથે અનેરો સ્નેહ સંબંધ બંધાયો. તેનાથી શાસ્ત્ર પઠન, કથા વાર્તા, ભક્તિ, સેવા વગેરે અનેક સદ્ગુણો તેના જીવનમાં ખીલવા લાગ્યા. આમ સત્સંગની સેવા કરતાં કરતાં આશરે 10 વર્ષ વીતી ગયા અને 2017ની સાલમાં અત્રી જ્યારે 11 સાયન્સમાં હતો ત્યારે
એણે મને અચાનક જુલાઈ મહિનામાં એવું કહ્યું કે મને જમણા ગાલમાં દુખાવો થાય છે અને દુખાવો ધીરે ધીરે વધવા લાગ્યો. આ થોડોક દુખાવો અસહ્ય થવાથી પછી અમે ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટર પાસે જઈને બધા રિપોર્ટ્સ કરાવ્યા અને બધા રિપોર્ટ્સ નોર્મલ આવ્યા. છતાં પણ દુખાવો તો ચાલુ જ રહ્યો અને 3-4 મહિના આવી રીતે નીકળી ગયા અને છતાં પણ દુખાવો ન મટવાથી ફરીથી ડૉક્ટરની સલાહ લઈ અને બાયોપ્સી કરાવી. તો બાયોપ્સીમાં અમને જાણવા મળ્યું કે એને 7.8 સેન્ટીમીટરની કેન્સરની ગાંઠ હતી અને આ 3rd સ્ટેજનું કેન્સર હતું અને 17 વર્ષની ઉંમરે કેન્સર હોવાનું સાંભળી અને અમે તો હેપતાઈ જ ગયા. I'm a doctor and I know કે આવી કેસની અંદર દર્દીને બચવાના ચાન્સીસ બહુ જ ઓછા હોય છે. અને કોઈ દર્દીને જ્યારે ખબર પડે કે તેને 3rd સ્ટેજનું કેન્સર છે તો તે ડિપ્રેશનમાં આવી જાય. પણ અત્રીને આ વાત ખબર પડી ત્યારે તે એકદમ શાંત હતો. સહેજ પણ ટેન્શન નહોતું એના ચહેરા પર. એની ઉંમર નાની હતી but he was so mature. અને પછી ડિસેમ્બર 2017માં અત્રીને કેન્સર માટેની ટ્રીટમેન્ટ શરૂ થઈ. તેને હાઈ લેવલની રેડિયેશન આપવાના શરૂ કર્યા. લગભગ આવી રીતે 31 ડોઝ રેડિયેશનના એને આપ્યા હતા. રેડિયેશનની ટ્રીટમેન્ટ માત્ર 10 જ મિનિટની હોય છે, પણ એની ગરમીની અસર અત્રીના શરીરમાં આખો દિવસ રહ્યા કરે. તેને કારણે એ કંઈ ખાઈ પી શકતો નહોતો. એટલે અમે તેને ફૂડ પાઇપ દ્વારા ફૂડ ફીડ કરતા. એ પણ માત્ર એન્સોનનું જ મિલ્ક આપતા. એ પૂરું થતાં એને 4 થી 5 કલાક લાગતા. એ પાણી પણ પી શકતો નહોતો. આવું ને આવું એને 2 મહિના સુધી કરવું પડ્યું. અને એ દરમિયાન આપણને દેખાય કે એને ખૂબ જ પેઇન થતું હતું. પણ જ્યારે અમે તેને પૂછતા કે અત્રી તને દુખે છે, ત્યારે એ હસીને અમને જવાબ આપે, દુખે તો દુખે, એમાં આપણે ગભરાવાનું અને રોવાનું શું? આપણી પાસે મહારાજ સ્વામી અને મહંત સ્વામી છે તો બધું સારું થઈ જશે. રેડિયેશનની ટ્રીટમેન્ટ બાદ માર્ચ 2018માં ડૉક્ટર્સે અત્રીની કેમોથેરાપીની ટ્રીટમેન્ટની શરૂઆત કરી. કેમોથેરાપીની ટ્રીટમેન્ટને કારણે અત્રીને વારંવાર તાવ આવી જતો, એને અશક્તિ રહેતી, એને હિસાબે ઘણી બધી વખત એને હોસ્પિટલાઇઝ કરવો પડતો. અત્રી મારા બેસ્ટ ફ્રેન્ડનો સન હતો એટલે ઘણી બધી વખત હોસ્પિટલમાં મારે એને મળવા જવાનું થતું. હું જ્યારે પણ અત્રીને હોસ્પિટલમાં મળવા જતો તો કાં તો તે ગુરુ હરિદર્શનનો વિડીયો જોતો હોય, કાં કીર્તન સાંભળતો હોય, કાં એના 12th સાયન્સનું સ્ટડી કરતો હોય. અને અમે પણ કદાચ એને એના દુઃખ વિશે વાત કરીએ તો એક જ વાત કહેતો, હસતા હસતા કહેતો કે મહારાજ સ્વામીની ઈચ્છા, મહારાજ સ્વામી બધું સારું જ કરશે. આમ નવેમ્બર 2018 સુધી અત્રીની ટ્રીટમેન્ટ ચાલી, કીમોથેરાપી અને રેડિયેશનની. અને પછી છેલ્લે અંતે ડૉક્ટરોએ હાથ ઊંચા કરી દીધા કે હવે અમારી પાસે તારા માટે કોઈ દવા નથી, કોઈ ઈલાજ નથી. અને ડૉક્ટરોએ કીધું કે હવે તારી પાસે 2 કે 3 વીક જેટલો સમય છે. આખા વર્ષમાં એક પણ વાર કે આખી ટ્રીટમેન્ટ દરમિયાન એક પણ વાર એણે કશું જ કોઈ પણ પ્રકારની કમ્પ્લેન કરી નથી. જરા પણ પોતે ઢીલો પડ્યો નથી અને અમને પણ ઢીલા પડવા દીધા નથી. એક પણ વાર એણે એવી કમ્પ્લેન નથી કરી કે ડૉક્ટરોને પૂછ્યું નથી કે મને ક્યારે મટશે, મને શું થશે, કેવું છે, કોઈ જ પ્રકારની કમ્પ્લેન નહીં. જાણે મૃત્યુ પર એણે વિજય મેળવી લીધો હોય. મરવાની તો કોઈ બીક જ નહોતી. એટલે જ્યારે અત્રીનો આવો સમય ચાલતો હતો ત્યારે અમે કેવું કે દરેક ફ્રેન્ડ્સ, અમારે જેટલા પણ અત્રીના ફ્રેન્ડ્સ હતા બધા અમે કેવું કે એવી રીતે એને મળવા જઈએ હોસ્પિટલમાં. તો એવી રીતના જ એક સમયમાં કેવું કે મને મનમાં એક એવો વિચાર આવ્યો, તો મેં કીધું લાઈને પૂછીએ અત્રીને કે અત્રી તને એવું મનમાં વિચાર નહોતો આવતો કે ભગવાને તને જ કેમ આવી રીતનું કર્યું? તો બધા થોડા શાંત થઈ ગયા. પછી અત્રીએ જે આન્સર આપ્યો ને એનાથી અમને બધાને કેવું કે એક નવી પ્રેરણા મળી અને એમને થોડાક શોક પણ થઈ ગયા. તો અત્રીએ એવું કીધું કે જો આમાં કેવું છે પાર્થભાઈ
કે બાપાએ મને અક્ષરધામમાં લઈ જવું છે એ તો પાક્કું છે. અને એમાં બાપાને એવું લાગ્યું હશે કે મારામાં કંઈક કચાશ રહી ગઈ છે, એટલે છેલ્લે બાપાએ શું કર્યું કે મને આ રોગ આપી દીધો, અને રોગ આપીને હવે મારી કચાશ કાઢી નાખશે અને મને અક્ષરધામમાં બેસાડી દેશે. એટલે આ સાંભળીને અમારા બધાના તો રૂવાડા ઊભા થઈ ગયા. પણ જ્યારે અમે અત્રીને જોતા હતા તો અત્રી વોઝ ઓલવેઝ હેપી. ડિસેમ્બર 2018 ઓસ્ટ્રેલિયાના રાતના લગભગ 2:30 વાગે મહંસવાઈ મહારાજનો ફોન આવ્યો, અને તે સમયે અત્રી તો સૂતો હતો, અને મેં જ બાપા સાથે વાત કરી. મેં બાપાને બધી અત્રીની પરિસ્થિતિ આખી જણાવી. પછી બાપાએ આશીર્વાદ આપતા જણાવ્યું કે મહારાજ સ્વામીનું ભજન કરજો, અને મહારાજ સ્વામી આવી અને ધામમાં લઈ જશે, નિર્વાસની કરીને મહારાજના ખોળે બેસાડી દેશે. પછી જ્યારે અત્રી જાગ્યો ત્યારે મેં થોડીક ગભરાતા એને વાત કરી કે અત્રી, બારે બાપા સાથે વાત થઈ અને બાપાએ તને ધામમાં લઈ જવાના આવા આશીર્વાદ આપ્યા છે. અત્રીને તો જરાક પણ કંઈ ફરક નહોતો. એ જરાક હસતા એણે વાત કરી કે જેવી મહંસવાઈ મહારાજની ઈચ્છા. આટલી વાત કરી અને એ તો તરત પાછો સૂઈ ગયો. આ જોઈને મારું મન તો અશાંત હતું, પણ એ તો એકદમ નિર્વિઘ્ન હતો. એને તો મરવાનો કે દુઃખનો કોઈ પણ પ્રકારનો ભય ના એના ચહેરા પર કે એના મોં ઉપર કે એના બોલવામાં કશામાં એને ભય દેખાતો નહોતો. હેમંતભાઈએ મને આ વાત કરવા માટે બીજે દિવસે સવારે 8 વાગે ફોન કર્યો. મારે જોવું હતું કે આ માટે અત્રીનો રિસ્પોન્સ કેવો છે. એટલે મેં હેમંતભાઈને કીધું કે તમે અત્રીને ફોન આપો. અત્રીને હેમંતભાઈએ ફોન આપ્યો. હજી અત્રીને હું કંઈ પણ વાત કરું તે પહેલાં અત્રી સામેથી જ મને કહે છે કે નિર્મલ અંકલ, આર યુ ફિલિંગ જેલસ? કે બાપા તો મને ધામમાં લઈ જશે અને તમારી પહેલાં લઈ જશે. અત્યાર સુધી અત્રીને મેં સ્ટેબલ જોયેલો, પણ આ ફર્સ્ટ ટાઈમ હી વોઝ વેરી વેરી હેપી અને એક્સાઇટેડ કે બાપા મને ધામમાં લઈ જશે. આજ સુધી આપણે કથા વાર્તામાં જીવન મુક્તિની વાત સાંભળી હતી, પણ મૃત્યુ જ્યારે સામે ઊભું હોય અને છતાં પણ મુક્તિનો આનંદ લેતો હોય એવા અત્રીને અમે દર્શન કર્યા. પ્રગટની પ્રાપ્તિના બળે મૃત્યુને પણ જાણે મહાત કરી માંદગીને પણ માંગલિક મહોત્સવ બનાવી દેનારા આવા કેટલા યુવાનો સત્સંગમાં છે. મૃત્યુ તો માનવ જીવનની એક નિશ્ચિત ઘટના છે. ગીતામાં લખ્યું છે, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. સાથે એ જ મૃત્યુ માનવ જીવનની સૌથી અનિશ્ચિત ઘટના પણ છે. નિશ્ચિત એટલા માટે જન્મેલા દરેક વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે, અને અનિશ્ચિત એટલા માટે કે મૃત્યુ ક્યારે આવશે, કેવી રીતે આવશે એનો કોઈ જ અંદાજ નથી. મૃત્યુ તો એકવાર થાય, પણ રોજ મૃત્યુ જેવી પીડા અનુભવતા એવી માંદગીના બિછાને રહેલા એવા હરિભક્તો પણ છે કે શરીરમાં એવો રોગ કે વ્યાધિ ઘર કરી ગઈ હોય કે એમાંથી બચવાની કે બહાર આવવાની કોઈ શક્યતા જ ના હોય. ને એમાંય પાર્કિન્સન્સ રોગ. આ રોગમાં શરીરનું કોઈ એકાદ અંગ સતત હલતું રહે. પણ એ ગુણવંતભાઈ રાજકોટના નિવાસી 9 વર્ષ પહેલા પાર્કિન્સન્સની તકલીફ શરૂ થઈ. આ રોગમાં એમને દર 2 કલાકે દવા લેવાની થાય, ઊંઘની પણ ગોળીઓ લેવી પડે, પણ છતાં દિવસમાં 3 કલાક જ ઊંઘ આવે, અને એ પણ તૂટક. જાગ્યા પછી તો શરીર બહુ જ દુખવા લાગે. છેલ્લા 4-5 વર્ષમાં તો આ તકલીફ ખૂબ વધી ગઈ છે. ક્યારેક શ્વાસની પણ અતિશય તકલીફ થાય, અને એવી પરિસ્થિતિ સર્જાય કે શરીર કામ કરતું બંધ થઈ જાય. જમવામાં પણ એમને ખૂબ તકલીફ પડે. આવી શરીરની ભયંકર પરિસ્થિતિમાં પણ
જાણે એ સત્સંગના આનંદને કેવો અનુભવી રહ્યા છે. તો આવો એ ગુણવંત ભાઈની મોજ અને મસ્તીને એમના જ પ્રસંગ દ્વારા માણીએ. અને બાપાની દયા કેવી છે કે સવારે 7 વાગે દવા પીઓ તો 2 કલાક પછી પીવાનું હોય. તો 2 કલાક છે ને 10-15 મિનિટ દવા પીવું પછી અસર થાય. અને પછી છે 2 કલાક સારું છે, પૂજા થઈ જાય, મંદિર સાફ કરું, ઠાકોરજીને જગાડું, નીલકંઠની છે ને સેવા કરે એના પલંગમાં હુરો અને એસીમાં મૂકી દઉં અને એને સવારે ઉઠાડું અને સાફ કરું મંદિર અને આરતી કરું અને પછી પૂજા કરું. અને બાબાની દયા છે બીજું કે મને મગજ ઉપર છે ને કાંઈ અસર નથી થતું, મગજ ફ્રેશ છે. પણ કથા વાર્તામાં અહીં મેળા કરું આખું દિવસ. ગોષ્ઠી છે ને અક્ષરજીવન સ્વામી એ રોજ સાંભળું અને રિપોર્ટ સાંભળું અને બાપાના વિડીયો આવે ને એ બધા જોયું. હજુ વાસણની સેવા કરો છો તો એમ ન થાય કે મૂકી દઈએ? હાથ જેટલું કરીએ એટલું ઓછું કોની સેવા. બાપાને દયાથી મને સમજાઈ ગયું કે પ્રગટ ભગવાન અને બાપાનો ઘનશ્યામ મહારાજનો પ્રસંગ યાદ રાખો કે ઘનશ્યામ મહારાજને દર્શન આવતો તોય ના બાપા મેં લોકોના સાસરી મહારાજના દર્શન કરવા દોડ્યા. એટલે પ્રગટનો મહિમા. ના પાડી તો પણ કેમ સેવા કરો છો? આ વખતે તો ના પાડી હતી ને? તો બાપાને મારા માટે જ બધાયા. બાપાને વિનંતી કરી કે બાપાને હાજી છે એટલે જેટલું કરીએ એટલું આપણા હિતમાં. સેવા ન કરો તો ચાલે નહીં? સેવા વગર મને રમતું જ નહીં. સેવા કરવાથી આપને શું અનુભૂતિ થઈ? એટલે સ્વરૂપ ઓળખાણ એટલે સ્વરૂપ બીજે ક્યાંય નહીં જાતો નથી, દસથી જાતી નથી, એટલું છે. એવું નથી લાગતું કે ભગવાને મારી સાથે જ આવું કેમ કર્યું? અરે નિર્ગુણ સ્વામી કેવા એટલે આમ સમય એને કેવું દુઃખ પડ્યું. આપણને સાસરીમાં જમવા હતા તો એને સહન કર્યું. સાસરીમાં રોકે કીધું દુઃખ ટાળી દો તો ભાઈ આજના જન્મ થયો એક દિવસ એક જન્મ દુઃખ ટાળું. અમારા ભીખાભાઈ ટોટલી એકદમ ભગવાન છે. એ જેલમાં જવું પડે અને 1.5 વર્ષ સુધી પછાડીમાં રહીએ. હા હું ભગવાનમાં રાત્રે ગુંડામાં છેલ્લા બધું થાવ છેલ્લા પાછળ થાવ એવા ભગવાન એટલે બધાને દુઃખ પડે. એટલે આપણા હિતમાં હોય આપણી વાસના ટાળીને એટલે આપણે દુઃખ આપે. પછી ઓલો ગાડાવાળાનો પતંગ યાદ રાખતો કે મહારાજ બેઠા હતા અને ગાડામાં માથે વડે તો આપણે કોઈ મારી જાય તો એને મહારાજ દીઠાય છે. એટલે ભગવાન જે કરે હાલા પડે કરે. આપણે દુઃખી કરવાનું તો કાંઈ આપણે સુખ કરો આપણે. બીજી કોઈ ઈચ્છા આપને રહી છે હવે? ના મારે કાંઈ ઈચ્છા મહારાજ બેમણું થઈને ધામમાં જવું. કેટલો જન્મ થયો બાપાએ મને ઘણું બધું આપ્યું અને કાંઈ હતું તો બાપાને થયો કે બાપા રાજી છે. અમે કથા સમજા કરું અને વિનંતી વાંચી નાખી બધા. પણ આમાં તો બાપા એવી છે કે વાંચવું તો વાંચી નથી શકતો હલે રાખું તો કથા વાતા સાંભળી રાખું દૂર દૂર. તમે પ્રાર્થના કરો અને ફળે નહીં તો બાપાને મળી જાય એને જેમ કરવું ને આપણે પ્રાર્થના કરો ને એને મરજી હોય સ્વીકારે, ના મરજી હોય ના થાય. દર વખતે હું સેવા કરતા જાઉં બાપાને લાભ લેવા પછી પ્રાર્થના કરી નહીં થાય. બાબા તમે બે કરીને બધી સારું કરતા કરે. અહીં સુખ આવે છે આપને? આપણે બાપા મળ્યા પછી સુખ જ કોણ મળ્યું? સાક્ષાત પ્રોબ્લેમ અને એ બધું વર્ણન કરે છે. એટલે પ્રાપ્તિનો વિડીયો આવે એ જોઉં રોજ. બાપા કેવું વર્ણન થાય કે કેટલું સેટું છે અક્ષરો એનાથી પતાવી. હા, શરીર છે એટલે બીમારી તો આવે, કારણ કે શરીર
એ રોગનું ઘર નહીં પણ ક્યારેક ગોડાઉન બની જાય છે. અને શરીર એટલે સુરતના યુવાન વિપુલભાઈ કેવડિયાનું. 2001માં એક એવો રોગ લાગુ પડ્યો કે સંપૂર્ણ પથારીવશ થઈ ગયા. છેલ્લા 25 વર્ષથી આ વિપુલભાઈ સંપૂર્ણપણે પથારીવશ છે. કમરથી નીચેનો ભાગ એ પૂર્ણપણે નિષ્ક્રિય થઈ ગયો છે. તેઓના શરીર ઉપર ઘણી બધી સર્જરી થઈ છે. શરીરની દૈહિક ક્રિયાઓ પણ એમને પથારીમાં જ કરવી પડે છે. બીમારી થઈ ત્યારના 5-6 વર્ષ તો અત્યંત પીડાદાયક રહ્યા. આવી પરવશતાની અને પરતંત્રતાની વચ્ચે પણ એક મસ્તીથી જીવી રહ્યો છે, ભગવાનની અને સંતની પ્રગટ પ્રાપ્તિના બળે. એના જીવનના અતિ ત્રસ્ત સંજોગોમાં પણ એક એવો મસ્ત બનીને હાલે છે. આવો નિહાળીએ એની ગાથા. તમને આટલા લાંબા સમયથી આ બીમારી છે, તો સત્સંગ હોવા છતાં આવું થાય ત્યારે આપને એવો વિચાર ન આવે કે મારી સાથે જ આવું કેમ થાય છે? આ ટાઈમ પછી મને જે સ્વામીનો જે લાભ મળ્યો છે ને, તો એમ થયું કે આટલા માટે જ હશે. અને થોડુંક ત્યાં એમ થયું કે સત્સંગમાં થોડીક વધારે આપણે શું કહેવાય કે જ્ઞાન કે જે આપણે જેટલું સમજતો હતો ને એના કરતાં વિશેષ સમજવા માંડ્યો કે સત્સંગ ખરેખર કરવાથી. અને આ સુઈ રહેવા પછી મને જે પ્રતીતિ આવી કે પ્રગટની કે મહારાજની, એ પહેલા જેટલી હતી ને એના કરતાં વધારે થઈ. એટલે આ એક મને આમ લાગ્યું બીમાર, હું થોડો બીમાર પડ્યો એવું લાગ્યું કે મારામાં કંઈક શરીરમાં શારીરિક તકલીફ આવી. પણ એના સાથે મને સ્વામીની નજીક આવવાનો મને લાભ મળ્યો. અને બસ ભગવાનનું નામ લેવાય છે. એ સાને જો બધા જીવન ચરિત્રો વાંચન કર્યું છે, નહીંતર એવો ટાઈમ ન રહે, ચાલતો હોત તો કદાચ એ ટાઈમ ન રહે કે બધા જીવન ચરિત્રો વાંચી શકું. છેલ્લે સ્વામીએ મને એમની માળા ફેરવતા હતા ને માળા આપી છે. એ કે આ માળા ફેરવજે, તને ક્યારેય દુઃખ જ નહીં લાગે. અને પછી એ હજુ માળા મારી પાસે છે અને હું માળા ફેરવું છું અને મને આનંદ આવે છે. પછી મને ક્યારેય એવું લાગ્યું જ નથી. અને સ્વામીએ મને છેલ્લે કોલ આપ્યો છે કે તું ચિંતા નહીં કરતો, હું તને લેવા આવીશ. પછી મારે ટેન્શન હતું નહીં. તમે સાજા હોત તો સારા નોકરી ધંધા કરી શકત, સારું કમાઈ શકત. તો એવું નથી લાગતું કે મારી પ્રગતિ અટકી ગઈ? ના, એવું એમાં પ્રગતિમાં તો એવું છે સ્વામી, જે આપણે એક જ ગુરુ આપણા એમ જ કહે છે કે જેવી ભગવાનની ઈચ્છા. ભગવાનની ઈચ્છા આગળ છે ને કોઈનું ચાલતું નથી. એમાં પછી એ ભગવાન ઉપર છોડી દીધું છે. એટલે ભગવાને જો સારો હોત તો આ અલગ હતી. અહીંયા છું તો પણ સુખી છું. એટલે કદાચ હું ભવિષ્યમાં કંઈક દુઃખ આવવાનું છે એના હિસાબે મને અહીંયા સુરાયો છે અને અહીંયા ઉલટા પહેલા કરતાં વધારે સુખી છું. 2009માં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પાસે મળવા અમે ગયા ત્યારે સ્વામીએ સામે ચાલીને મને કીધું હતું. એટલે મેં સ્વામીને પૂછ્યું કે સ્વામી હવે મારે અક્ષરધામમાં ક્યારે જવાનું છે? ત્યારે સ્વામી એમ કીધું કે હજુ તારે વાર છે, હું બેઠો છું ને, તને હું જાતે આવીને અક્ષરધામમાં લઈ જઈશ. એવો કોલ મને આપ્યો છે અને એ કોલના સહારે જ અત્યારે હું એકદમ હળવો-ફૂલ રહું છું. સ્વામીએ તો કોલ આપી દીધો, પણ તમને પ્રતીતિ છે? 100% મને પૂરો વિશ્વાસ છે. શું વિશ્વાસ છે? કે સ્વામી મને જે કોલ આપ્યો છે ને પૂરો કરશે જ. તો અહીંયા જ અક્ષરધામ જેવું લાગે છે કે ઉપર જશો ત્યારે? નહીં, અહીંયા હવે તો હું તો અહીંયા જ મારો બેડ છે ને એને અક્ષરધામ જ માનું છું. કે કારણ કે મને કોઈ જાતની આમ ક્યારેય હવે તો ઊંઘમાં પણ ક્યારેય એમ નથી થતું કે મારે આ પરિસ્થિતિને આટલો ટાઈમ થઈ ગયો. આમ ક્યારેક આમ નિરાશા જાય કોઈ. હવે લગભગ છેલ્લા 7-8 વર્ષથી તો ક્યારેય નિરાશા જ નથી આવી જીવનમાં કે કંઈક હતાશા કે એવું કાંઈ નહીં. બસ આનંદ જ રહ્યા કરે છે. આ દિવ્ય સત્સંગ સમાજમાં આવી સમજણ, આવો કેફ, આવી અલમસ્તાઈને ધારનારા કેટલાય હરિભક્તો છે. જ્યારે આવી બીમારી શરીરને લાગુ પડે, જ્યાં કોઈ ઈલાજ ના હોય, કોઈ ઉપાય ના હોય અને દિવસે દિવસે બીમારી વધતી જતી હોય, પણ જાણે એવા એક હરિભક્ત લંડન નિવાસી જયેશભાઈ સોની વધતી જતી બીમારી અને માંદગીમાં પણ જાણે એમની અલમસ્તા અને મોજ વધતી જતી. 2014માં આ જયેશભાઈને કેલોડમાં નામનો રોગ થયો. અત્યંત પીડાદાયક આ રોગ. એમાં ફેફસા કામ કરે નહીં, શ્વાસ લેવામાં પણ અતિશય તકલીફ થાય. ડોક્ટરોએ એમના રોગ માટે કહી દીધું કે આ રોગનો કોઈ ઈલાજ નથી. છેલ્લા કેટલાય મહિનાઓ સુધી તો આ જયેશભાઈ સંપૂર્ણપણે પથારી વસાયા. કોઈ પણ પ્રકારનું હલનચલન કરી શક્યા નહોતા અને જીવનના છેલ્લા 5 વર્ષ તો અત્યંત પીડાતા રહ્યા. પણ છતાં આવી દારૂણ અને ભયંકર પરિસ્થિતિમાં પણ જાણે મસ્તીને માણતા હોય, અલમસ્તાઈને લૂંટતા હોય અને પ્રગટની પ્રાપ્તિના કેફે
એવા અલમસ્ત રહેતા હોય એના દર્શન તો જ્યારે એમના શબ્દો સાંભળીએ ત્યારે જ આપણે પ્રત્યક્ષ અનુભવાય. કે મારાથી હવે હલનચલન થાય નહીં, બહુ વધારે આજે આટલી વાતો થાય છે, મહારાજની કૃપા છે. બાકી અવાજ બહાર આવે નહીં, ઉધરસ આવ્યા કરે, શરીરમાં શક્તિ ન રહે, ધીઝ ઓલ ધ સિમ્ટમ્સ. એ પછી હવે ઘરે બેસવાનો સમય મળે છે અને અહીંયા બેસીને કથા વાર્તા સાંભળવાનો સમય મળે છે, બાપાના જીવન ચરિત્રો વાંચવાનો ટાઈમ મળે છે. નોર્મલી દુનિયાની દોડધામની અંદર ક્યાં સત્સંગનો સમય મળતો હોય. હવે એવું લાગે છે કે હવે બાપાએ મહેરબાની કરી તો ઘરે બેસી અને હું ને મારી વાઈફ બંને સત્સંગની અંદર આગળ વધતા જઈએ છીએ. રોજ કથા વાર્તા વધારે થાય છે, રોજ એકબીજાની સાથે નિરૂપણો થાય. તો આ જન્મનું જે કામ કરવાનું હતું ને એ આટલી નાની બીમારીથી મારું જન્મનું કામ કરાવે છે બાપા. તો મને એમ લાગે છે કે આ સત્સંગમાં મોટો બેનિફિટ હોય ને તો કે સત્પુરુષ તમારા 100 જન્મ 200 જન્મના પાપ હોય ને એને ગાળી નાખવાનો સિસ્ટમ બનાવી દે તમારા માટે. સો હી હેઝ મેડ ધીસ હોલ ટ્રેક ફોર મી કે જ્યાંથી હું બેન્ડ થઈને આ બાજુ આવી ગયો. કારણ કે ઓલી બાજુ હું દારૂ પીતો હતો, મીટ ખાતો હતો, સિગરેટો પીતો હતો, તમાકુ ખાતો હતો, રખડવા જતો હતો, કાંદા લસણ તો એવી બધી વસ્તુ તો ખબર બી નથી જિંદગીમાં કે કોઈ દિવસ શું બંધ કરવાનું શું નહીં. તો એ બાજુનું જો હું ચાલુ હોત તો અત્યારે તો હું ડ્રગ્સ પર ચડી ગયો હોત. કારણ કે આઈ વોઝ ફિયરલેસ વિથ લોટ ઓફ મની, આઈ ડિડન્ટ કેર. અને પછી એટલે અહીંયા આવ્યો તો મને એ સમજમાં આવી. અને નો મેટર ફોર વોટ રીઝન વી નેવર એક પણ શનિવારની સભા છોડી નથી આટલા વર્ષોની અંદર. કારણ કે મેં એક વસ્તુ ફોકસ રાખી હતી કે બીજું બધું મારા જીવનમાંથી જાય પણ દેર શુડ નોટ બી અ ટર્ન કે જ્યાંથી હું સત્સંગમાંથી ઉતરી જાઉં. આ બધી બીમારી છે જે વસ્તુ ઇમમટીરિયલ જેવી ગમે ત્યારે શરીર તો મૂકી દેવાનું છે. એટલે કાંઈ વધારે પડતું બહાર રખડતો હો કે જીમમાં જઈ આવ્યો હો કે પછી ડઝન્ટ મેટર, 25 વર્ષ પછી મૂકી દેવાનું છે. તો એ 25 વર્ષ તો પાપ ભેગા કરવામાં જશે. પણ મારા જેટલા બી વખત છે એ ભગવાનની પૂજામાં તો જાય છે, જેટલો બી સમય છે એ બાપાની રાજીપોનો વિચારમાં તો જાય છે. એ એક બહુ મોટી વસ્તુ થઈ ગઈ જીવનમાં. ડિઝીઝનું મારો જે સ્ટેજ છે સપ્ટેમ્બરમાં ડૉક્ટરે લખી આપ્યું છે પેલિએટિવ કેરમાં છું અત્યારે હું. પેલિએટિવ કેર મીન્સ ધ એન્ડ ઓફ લાઈફ કેર. કે જ્યારે હવે ડૉક્ટર એમ કહે છે કે આને કોઈ દવા અને કોઈ બી ટેસ્ટિંગ કે કોઈ બી જાતના CT સ્કેન્સ એવરીથિંગ ઇઝ ઇમમટીરિયલ. કે હવે જસ્ટ રિલેક્સ યોર સેલ્ફ અને વેઇટ ફોર ધ ટાઈમ ટુ ગો. પણ હજી બી આપણું મનમાં મારા એ જ ધારવું છે કે જવાનું કામ તો ડૉક્ટર કેવી રીતે નક્કી કરી શકે, એ બાપા નક્કી કરશે કે ક્યારે લઈ જવા. પણ જ્યાં સુધી છે ત્યાં સુધી તો બાપાના ગુણ ગાઈ લયા અને ત્યાં જ ગયા પછી બી બાપાના ખોળામાં જ બેસવાનું હોય. અને આપણે ખ્યાલ જ છે કે બાપા સામે ઊભા છે લઈ જવા માટે. તો પછી અહીંયાથી રહેવો કે ન રહેવો એને શું ફરક પડે છે? પાછળનું મારે ફેમિલીનું ધ્યાન તો એમને જ બાપા રાખે છે. એ સત્સંગ વધારવો કે ન વધારવો બધું એના જ હાથમાં છે, કે જીવન ચાલવું કે ન ચાલવું એના હાથમાં છે. એટલે એવી કોઈ દિવસ ફિકર રહેતી નથી કે હવે શું થશે, હવે મરી જશું. તો ગોયરા મરી ગયા તો બાપાએ કીધું છે કે ગયા તો 1.25 લાખનું એમ. અહીંયાથી જશે તો અક્ષરધામમાં જશે, આ કૂચામાં પડી રહીને બીજું કરવું જ શું એમ. અને રાખશે બાપા તો આવી રીતે બેસીને સત્સંગ કરશું. એટલે બેઉ બાજુ આપણને તો લોટરી લાગેલી હોય એવું જ છે. ને તો મારી લાયકાત વગરનું છે આ બધું. તમે ક્યાં દુનિયામાં ડિસ્કામાં ફરતા હો, દારૂઓ પીતા હો અને તમે મોક્ષ તમને મળી જાય, પણ મારા હાથમાં એવી જાતનું બાપાએ દૈવત મૂકી દીધું કે અહીંયાથી જઈશ એટલે સામા ઊભા છે. પ્રગટની પ્રાપ્તિના બળે અને વિચારે આવી સ્થિરતાને ધારનારા સત્સંગ સમાજમાં અનેક હરિભક્તો છે. અમેરિકાનો નાનકડો બાળક, માત્ર 3.5 વર્ષની ઉંમર, નામ એનું નિશ્ચય. નાનપણથી જ આ નિશ્ચયને ભગવાનના થાળ કરવા, આરતી કરવી, ઘર સભા કરવી, ચેષ્ટા ગાવી એ જ એના રોજિંદા જીવનનો નિત્યક્રમ. જે ઉંમરે બાળક રમતિયાળ હોય
રમતો રમતો હોય એની જગ્યાએ આ બાળકનો ભક્તિભાવ એવો કે સમગ્ર દિવસનો સમય ભગવાનની ભક્તિમાં વીતે. પણ અચાનક માત્ર 3.5 વર્ષની ઉંમરે આ બાળકનું મૃત્યુ થયું. એ ધામમાં ગયો. કોઈ પણ પરિવાર માટે અચાનક આવી પડેલા આવા નાના બાળકનું મૃત્યુ એ ભયંકર આઘાતનો પ્રસંગ ગણાય. પણ ધન્ય છે આ નિશ્ચયના માતા અને પિતાને. એ તો સ્થિર રહ્યા, લેશ માત્ર શોક કર્યો નહીં, પણ પરિવારજનોને પણ શોકમાંથી બહાર લઈ આવ્યા. અને આ નિશ્ચયના મૃત્યુના પ્રસંગને એવો એક માર્મિક અવસર ખડો કરી દીધો કે આવનારા સૌ સત્સંગ સમાજની ધન્યતા અને આનંદની અનુભૂતિ કરતા રહ્યા. ખરેખર ભગવાન અને પ્રગટ સંતની પ્રાપ્તિના બળે અને વિચારે આવી સ્થિરતા ધારનારા, આવી ધીરતા રાખનારા અને સ્વસ્થતા ધારણ કરી નાખનારા સત્સંગમાં 1 નહીં, 2, 5 નહીં, પણ સેંકડો હરિભક્તો છે. અને આ જ સત્સંગની દિવ્યતા છે. માત્ર 18-19 વર્ષની વયે પોતાના એકના એક યુવાન દીકરાનું મૃત્યુ થાય, પણ એ પ્રસંગે પણ સ્થિરતા અને સ્વસ્થતા રાખનારા એડિસન અમેરિકાના હરિભક્ત યોગેન્દ્રભાઈ પરમાર હોય કે કેન્યા નૈરોબીના હરિભક્ત હરીશભાઈ કાનાબાર હોય, પોતાના એકના એક દીકરાના મૃત્યુ પ્રસંગને પણ જાણે એમને મહોત્સવ બનાવી દીધો. પોતાના કુટુંબ પર આવી પડેલી અચાનક આપત્તિને એમને અવસરમાં પરિવર્તિત કરી દીધી આ પ્રગટની પ્રાપ્તિના બળે. વિનીત નીતિનભાઈ ડોડિયા, ક્ષેત્ર સુરત, ઉંમર વર્ષ 7. વિનીતનો જ્યારે જન્મ થયો ત્યારે એને મળદ્વારની જગ્યા જ નહીં હતી. તદુપરાંત એની ગળાની નળીઓમાં પણ ઘણી બધી ક્રેક હતી. તે સિવાય અમને ખબર પડી કે એની એક કિડની કામ જ નથી કરતી અને જન્મના બીજા જ દિવસે એના 3 ઓપરેશન એકસાથે કરવામાં આવ્યા હતા અને ત્યારથી લઈને હમણાં સુધીમાં બીજા 10 મેજર ઓપરેશન કરવામાં આવ્યા છે. વિનીતને તેના ફેમિલીવાળા ઓગસ્ટ મહિનામાં મારી પાસે લાવ્યા હતા. ત્યારે એને યુરિનરી બ્લેડરનો પ્રોબ્લેમ હતો. હવે એ સમયે એને હોસ્પિટલમાં અન્ય કોરોનાના દર્દીઓ સાથે રાખી સારવાર આપવી એ ઉચિત નહોતું. આથી અમે તેને ઘરે જ રહીને કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવાની સલાહ આપી હતી. આપત્તિને અવસરમાં ફેરવવાની કળા જાણે જન્મસિદ્ધ હોય તેમ આ બેડ રેસ્ટમાં પણ વિનીતે સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ શરૂ કર્યો. મુખપાઠ કરતો ત્યારે મને કોઈ વાર બહુ જ દુખવા માંડે. એની પરિસ્થિતિ જોઈને અમને અરેરાટી થઈ જતી. ક્યારેક ક્યારેક તો એવું થતું કે આટલું નાનું બાળક અને આટલું બધું દુઃખ. મેં મુખપાઠ કરતો હો ત્યારે દુઃખે બહુ, પણ મેં રડું નહીં. સત્સંગ દીક્ષામાં સ્વામી બાપાએ કીધું છે કે ભગવાન કુરુતે યદ્ધિ હિતાર્થ મેવ તત્સદા. બસ એ યાદ કરું અને ખુશ જ રહું, કારણ કે મારે તો સ્વામી બાપાને રાજી કરવા છે ને. રાજીપો રાજીપો સ્વામીનો લેવાનું એક નિશાન. વંદન તુષારભાઈ ઠુમ્મર, ગામ ગોંડલ, ઉંમર વર્ષ 9. વંદનના પિતા તુષારભાઈ ઠુમ્મર માત્ર 37 વર્ષની ઉંમરે અક્ષર નિવાસી થયા. ઘરમાં નાના છોકરાઓ અને કમાનાર માણસ એક, હવે એ જ જતા રહે તો શું પરિસ્થિતિ થાય? એમાંય વંદનના મમ્મી તો બિલકુલ ભાંગી પડેલા. ત્યારે વંદન અને તેમના બહેને તેમની માતાને સાંત્વના આપતા કહ્યું, પપ્પા તો ધામમાં જ ગયા છે, એમાં રડવાનું થોડું હોય, આપણે સત્સંગમાંથી આજ તો શીખ્યા છીએ. આ ઘટનાના માત્ર 1 દિવસ બાદ આવતા જોડી પર્વમાં વંદન ઉત્સાહથી જોડાયો. એટલું જ નહીં, બેસણામાં આવેલા સંબંધીઓ પાસે પણ તેણે જોડી માંગી. વંદને સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ કર્યો હતો એ અમને ખબર હતી, પણ તેના દ્વારા આવી સમજણ દ્રઢ થઈ હશે તે આ પ્રસંગે જ ખબર પડી. તો અમદાવાદનો યુવાન આનંદ પટેલ, 21-22 વર્ષની ઉંમર, ફાઇનલ એક્ઝામ, ફાઇનલ સેમિસ્ટર, અને એ જ દિવસે પોતાના પિતાનું અવસાન થતાં એમનો અગ્નિ સંસ્કાર પૂર્ણ કરી પરીક્ષા ખંડમાં પહોંચી જાય, સ્વસ્થતાથી પરીક્ષા આપી શકે, અને ક્યાં સુધી કે પરીક્ષાનું જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે આ આનંદ યુનિવર્સિટી ફર્સ્ટ ગોલ્ડ મેડલિસ્ટ થયો. 16 વર્ષનો યુવાન ગોંડલનો નામ મિત કોટડિયા, મિસલ ડિસ્ટ્રોફી નામનો રોગ થતાં
સંપૂર્ણપણે શરીર પરવશ થઈ ગયું. એની સેવામાં કોઈ એક પરિવારજનને રહેવું પડે. ત્યારે એ મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરે કે સ્વામી, શતાબ્દી મહોત્સવ નજીક આવી રહ્યો છે અને મારી સેવામાં મારી માતાને રહેવું પડે છે, તો એવું કરો, મને વહેલા ધામમાં લઈ લો, જેથી મારી માતા મારી સેવામાંથી છૂટી થાય અને પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની સેવામાં સમયસર પહોંચી જાય. મૃત્યુ સામે દ્વાર ખટખટાવતું હોય એ વખતે કોઈ પણ વ્યક્તિને જીવવાની જીજ્ઞાસા પૂરી ના થતી હોય છતાં પણ સામેથી મૃત્યુને માગી એક અલૌકિક ખુમારી અને નિષ્ઠાથી જીવનારા આ સત્સંગ સમાજના આવા નાના કિશોરો છે. કોસંબા ગામનો રાહુલ ટંડેલ નાની ઉંમરે કેન્સર ડિટેક્ટ થતા શરીર ઉપર 14 વખત કીમોથેરાપી લેવી પડી. 25 વખત રેડિયેશન ટ્રીટમેન્ટ થઈ. કેન્સર થોડુંક મટ્યું ત્યાં બીજી વાર હુમલો થયો. 2 વખત નાની ઉંમરે કેન્સરનો જીવલેણ ભોગ બન્યો, પણ ક્યારે આ અંગેની કોઈ ફરિયાદ નહીં, કોઈ દુઃખની લાગણી નહીં, કોઈ ખાલીપાની અનુભૂતિ નહીં, પણ સત્સંગની પ્રગટ પ્રાપ્તિના બળે એટલી નિષ્ઠાથી જીવન જીવતો રહ્યો. સામે કોઈ એના માટે પ્રાર્થના કરવાનું કહે તો કે મારા માટે પ્રાર્થના કરવાની કોઈ જરૂર નથી, ભગવાન સર્વ કરતા હરતા છે, જે કરે છે એ સારું જ કરે છે. એવી એક દિવ્ય સમજણને ધારી રાખનારા આવા નાના બાળકો અને યુવાનો છે. તો અત્યંત શારીરિક મુશ્કેલી હોય પણ એવા સંજોગોમાં પણ સેવા અલમસ્તાઈથી કરતા રહે. પોર્ટલેન્ડ અમેરિકાના હરિભક્ત કનુભાઈ પટેલ 9 વર્ષ પહેલા કેન્સર ડિટેક્ટ થયું અને શરીર ઉપર 51 વખત સર્જરી થઈ. એક સર્જરી તો એટલી લાંબી ચાલી 29 કલાક સુધી. છેલ્લા 9 વર્ષથી ખોરાક બંધ છે, માત્ર લિક્વિડના આધારે જીવન જીવે છે, પણ સેવામાં ક્યારેય પાછા પડતા નથી. એ જ આનંદ અને કેફથી સોંપાયેલી મંદિરની સેવા કરતા રહે છે. એમના શરીરનો એક પણ ભાગ એવો નથી કે જેમાં સર્જરી ના થઈ હોય, છતાં એ જ કેફ, એ જ અલમસ્તાઈ, એ જ આનંદ એમના જીવનમાં જોવા મળે. એવા અસંખ્ય હરિભક્તો જે કોઈ ને કોઈ રીતે પોતપોતાના મંદિરમાં કે સત્સંગ કેન્દ્રમાં સંપૂર્ણપણે તને મને ધને સમર્પિત થઈ ગયા હોય છે. અનેક રીતે ભગવાન અને સંતની ધને કરીને સેવા કરે છે. કેટલાય હરિભક્તો એવા છે જે મંદિર પોતાના વિસ્તારમાં હોય ત્યારે મંદિરનો ઘણો બધો ખર્ચ એ પોતે આપતા હોય, પણ તમે BAPS ના કોઈ પણ મંદિરમાં જુઓ, કોઈ જગ્યાએ આવા દાન કરનાર, સમર્પણ કરનાર હરિભક્તોની કોઈ તકતી નથી. એમનું કોઈ લેબલ કે ટાઇટલ લગાવવામાં આવ્યું નથી. દાન તો થઈ જાય, પણ દાન કર્યા પછી પોતે જાણે આપ્યું જ નથી એવો સંપૂર્ણપણે આ ભાવ રાખવો, ત્યારે એક આ સત્સંગની દિવ્યતાની અનુભૂતિ થાય છે. આ સમગ્ર સત્સંગ સમાજમાં આવી અનેક દિવ્યતાના દર્શન થઈ રહ્યા છે. પછી એ સંયમ, સદાચાર વગેરે મૂલ્યોના પરિપાલનમાં હોય કે પછી નિયમ, ધર્મ કે નિષ્ઠા પ્રવર્તનના કાર્યમાં હોય, તપ, તિતિક્ષા જેવા મૂલ્યોની દ્રઢતામાં હોય કે પછી સમ, સૃદયભાવ વગેરેના સંવર્ધનમાં હોય. સમગ્ર હરિભક્ત સમાજ આ સમગ્ર સત્સંગના મૂલ્યોમાં ગુરુ હરિની પ્રગટ પ્રાપ્તિના બળે અને એમની પ્રસન્નતા માટે આ દ્રઢ કરી રહ્યો છે. ત્યારે એટલું જ કહેવાનું મન થાય કે આ સમગ્ર સત્સંગ સમાજ એક દિવ્ય સમાજ છે. આ સમગ્ર સત્સંગ સમાજમાં દિવ્યતા સિવાય કાંઈ નથી. ભગવાન અને પ્રગટ સંતના સાનિધ્યમાં આ સમગ્ર સત્સંગ સમાજમાં દેખાઈ રહેલી દિવ્યતાના દર્શન કરવાની દ્રષ્ટિ મળે અને જીવન પર્યંત આનંદ અને અલમસ્તાઈની અનુભૂતિ થતી રહે, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. આવી દિવ્ય અલૌકિક સમજણ આજે આપણને સત્સંગમાં હજારો ને લાખો નાના મોટા બાય ભાઈ દરેક હરિભક્તોના જીવનમાં જોવા મળે છે. તો એના આધારે આપણને ચોક્કસ પ્રતીતિ થાય છે કે જે પુરુષે આવો અલૌકિક સમજણે યુક્ત લાખો ભક્તોનો સમાજ ઊભો કર્યો છે, એ પુરુષના અંતરમાં કેટલી સચ્ચાઈ હશે, એ પુરુષ કેવા હશે. તો એવા સાચા પુરુષ આપણને ભગવાનનું સ્વરૂપ, સંતનું સ્વરૂપ અને હરિભક્તોનો મહિમા સમજાવતા જે વચનો કહે છે તેને એક વિડીયો દ્વારા માણીશું.
એ ટુ ઝેડ સુધીની સ્થિતિ બાંધવા માટે સંબંધો મહિમા કામ આવશે. કોઈ પણ લેવલમાં, ઠેઠ કેજીથી જુનિયર કેજીથી લઈને ઠેઠ PhD સુધી બધા મહિમા સંબંધના મહિમાની જરૂર છે. તો એને ચાલે એવું છે જ નહીં, ડગલે ને પગલે. ભગવાનના ભક્તનો સંબંધનો મહિમા સમય કષ્ટ પડે છે, એકદમ આમ ગભરાઈ જવાય છે, આમ અસુખ થઈ જાય છે. આ દશા છે આપણી. પણ વિશ્વાસથી લાવો, ગમે હોય સંબંધ થયો એટલે પતી ગઈ વાત. હા, જો આ મહિમાના તો ભગવાનમાં કાચું કહેવાય. ભગવાન સંબંધને પામીને જો એ દિવ્ય ના થયો, માયા પણ ના થયો, એટલું ભગવાનનું કાચું કહેવાય. એટલે આપણે જ મહિમા ખોટો કરી ભગવાનને. આવી વિશ્વાસ નથી લાવતા આ વાતમાં, એ કે ભગવાનનો મહિમા ખોટો ઠરે છે એવું થઈ જાય. એટલે આવી રીતની બધી ઘણી બધી વાતો છે, એમાં વિશ્વાસ લાવવાની બધી વાત છે. સંતો ભક્તો મનુષ્ય દેખાય છે પણ તે કોઈ મનુષ્ય નથી. આપણને મનુષ્ય દેખાય એટલે મહારાજ કહે છે કાળા ચશ્મા પહેન ફરીએ છીએ આપણે. એટલે વ્હાઈટ વોલ છે ને તો કાળી દેખાય છે. એટલે ભગવાનને આ ચશ્મા ઉતારી દિવ્ય ચશ્મા પહેરાવ્યા છે. શું છે? સંતો ભક્તો મનુષ્ય દેખાય છે પણ તે કોઈ મનુષ્ય નથી. આ દિવ્ય ચશ્મા, દિવ્ય મુક્તો અલૌકિક છે. આ દ્રષ્ટિકારણ છૂટકો જ નહીં થાય. ગમે એટલું કરો ને આના વિના ઉપાય જ નથી તમે. પછી આગળ મહારાજ વાત કરે, તમારું ધામ સ્વરૂપય છે, તેના નિવાસી આ સર્વે હરિજન છે. કલ્પના નથી. આ ઘણી ઓલા ધ્યાન કરવાનું છે ને, તે કલ્પના કરાવે. ઓલા તમે એમ માનો કે દરિયા કિનારે બેઠા છો, ઠંડુ પવન વાય રહ્યો છે, આ ક્યાં સાચું છે બધું? તો આ એવું નથી. આ દરિયા કિનારે સાચી વાત છે. આ સર્વે હરિજનો અક્ષરના નિવાસી છે, આના મુક્તો છે. હકીકત છે. આ કંઈ બ્રેન વોશિંગ નથી, હકીકત છે. 1000ની નોટ એક કાગળનો ટુકડો છે. તમારી સહી સિક્કાની જરૂર કરી 1000 રૂપિયાની નોટને. તમે માનો તો જ 1000 રૂપિયા, તમે ના માનો તો કાગળનો ટુકડો. કોને કહું? અરે પ્રાઇમ મિનિસ્ટર રાષ્ટ્રપતિ આવે અને એ જો કહે ને કે આ 1000ની નોટ નથી, જાઓ બીજી ચૂંટણીમાં આવજો. છે જ, એને ચૂંટણીની જરૂર નથી 1000ની નોટની. જેવું છે. એટલે 1000 રૂપિયાની નોટ કાગળનો ટુકડો છે, પણ સરકારનો સિક્કો પડ્યો તો 1000ની નોટ થઈ ગઈ. હમણાં કોઈની સહી સિક્કાની જરૂર નહીં, સર્ટિફિકેટની જરૂર નહીં. એ છે જ. તમે માનો કે ના માનો, છે જ 1000ની નોટ. એમાં ભગવાનનો સિક્કો પડ્યો, કાળા અક્ષર આપણા મુક્તો છે. તે માનો કે ના માની, છે જ. એટલે આવી બધી બધું અંદર છે ને, બુદ્ધિના બીબા આવું બધું કચરો કરી નાખ્યો છે આપણે. આ બધા વાક્યો, આ બધા ભવ્ય વાક્યો, સિદ્ધાંત વાક્યો, અનુભવના નક્કર અનુભવની વાતો, અને કચરો કરી નાખ્યો આપણે, આપણો કચરો લીધે. એટલે આ બધું વિશ્વાસ, એવો વિશ્વાસ લાવો અંદર, બીજો વિચાર વર્તવાની જ વાત બસ. એટલે આ મહારાજનો વેણ છે, એમની ઈચ્છા છે, રુચિ છે, એ બધાને આપણે દિવ્ય જોવા એ મહારાજે પ્રાર્થના કરી. આપણને હાથ જોડીને કહ્યું તો એમ આટલું મારું રાખજો. એટલે પ્રાર્થના કરો ભગવાન, ભગવાન આવાજ સમજાય, બધા દિવ્ય મનાય, બધા નિર્દોષ મનાય. અક્ષરધામમાં રહેવા માટે આ જ કરવાનું છે. બધી આવી સમજણ કરવાની છે તો પાક્કું રાખજો. આવી રીતે મહંત સ્વામી મહારાજે સમજાવ્યું આપણને જે હરિભક્તોનો સમાજ પ્રાપ્ત થયો છે તે કેટલો દિવ્ય અને અલૌકિક છે.
તો જ્યારે આ વિચાર આપણે કરીએ છીએ ત્યારે આપણને અંતરમાં એક આનંદનો અનુભવ થાય છે કે આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આવા ભગવાનને, આવા સંત અને આવો દિવ્ય ભક્ત સમાજ આપણને મળ્યો છે. આ જ વાતની પ્રતીતિ નિષ્કુળાનંદ સ્વામીને હતી. એમના અંતરમાં દ્રઢ હતું કે મારી સામે જે બેઠા છે તે સાક્ષાત પરબ્રહ્મ છે અને જે આ સંતો ભક્તો છે એ બધા દિવ્ય છે, અલૌકિક છે. એટલા માટે જ તેમણે લખ્યું છે કે ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, કોટી થયા કલ્યાણ. કે મારા ભાગ્ય ઉઘડી ગયા કે આજે કોટી કહેતા કરોડ કલ્યાણ થઈ ગયા. જીવ કોટીમાંથી બ્રહ્મ કોટીમાં આવી ગયા, પ્રગટ ભગવાન મળી ગયા. આવો કૃતાર્થપણાનો અનુભવ એ નિષ્કુળાનંદ સ્વામી કરતા હતા. તો આવો આપણે પણ આ કીર્તનની પંક્તિઓને હૃદયસ્થ કરી એવા કૃતાર્થપણાનો અનુભવ કરીએ. નિષ્કુળાનંદ સ્વામીએ જેમ કહ્યું છે, ભાગ્ય જાગ્યા આજ જાનવા, કોટી થયા કલ્યાણ, કોટી થયા કલ્યાણ. ઉદારો નવ રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. ભાગ્ય જાગ્યા રે આજ જાનવા. ભાગ્ય જાગ્યા આજ ભગવાન શ્રીજી મહારાજ મળે આપણે બહુ ભાગ્ય થઈ ગયા. એટલે લોકની અંદર જે મેં કહ્યું સાહેબ ફોટો મળે, કોઈને બીજો હોદ્દો મળે, અધિકાર, એમાં આપણે કેટલું એ સારું થઈ જાય છે. સારો જમાઈ મળે તો રાજી થઈ ગયો, વાહ વાહ સારા છે ભાઈ મળે. એટલે આવાની અંદર આપણને કેફ જરા રહે છે અને એનો આનંદ પણ રહે છે. તો આ તો ભગવાન છે, આપણા આત્માના સાચા સગા પરમાત્મા છે. તો એને જ્યારે આપણને પ્રાપ્તિ થઈ, આવો સત્સંગ એમનો મળ્યો, આવા જોગી મહારાજ જેવા ગુરુ મળે, તો આપણે કેટલો આનંદ રહેવો જોઈએ. 24 કલાક આપણે આનંદ હોય. અને એ આનંદની અંદર પછી સત્સંગે મોરો પડે ખરો. એટલે જે વખતે જે સમયે છે, એટલે નિષ્કુળાનંદ સ્વામી આવા બધા માન અપમાન હતા તે વખતે આ કીર્તન એમને ગાયું છે. એમને આ કીર્તન તેવા સમયે ગાયું છે, ભાગ્ય જાગ્યા આજ જાણો, કે અમારો ભાગ થયો કે ભગવાન શ્રીજી મહારાજ મળ્યા અને આ રીતે એમની સેવા અમને મળી, એ મોટો ભાગ. આમ પોતે ગાય છે, ભગવાન મળ્યા એ મોટો ભાગ. આ દુનિયાની વસ્તુ તો આવે છે અને જાય છે, આવીને પાછી ચાલી જવાની છે અને તે દાડ પાછો શોક થશે. કેવું કે આપણે મોટા ભાગે છે કે આપણને આ વસ્તુ મળી છે, કે આપણો જન્મનો રોગ છે, આપણું અજ્ઞાન છે અને એ મોટી વસ્તુ આપણને મળી છે, એનાથી જયું તો એ મોટો લાભ છે. કે આ કાયમ જે અનંત દુઃખ આ ગર્ભવાસ લગ 84નો આપણે ભોગવવા પડે છે, એમાંથી મુક્ત કર્યા, એમાંથી આપણે બહાર કાઢ્યા, એ કેટલી મોટી વાત, કેટલા મોટા આપણો ભાગ્ય કહેવાય. તો એ વસ્તુનો કેફ આપણે જો જીવમાં હોય તો પછી આપણને કોઈ જાતનો વાંધો આવે નહીં. એટલે નિષ્કુળાનંદ સ્વામી એની વાત આપણે સમજાય. અનાથપણાનું મહેણું ઉતર્યું, સદા થયા સનાથ, સદા થયા સનાથ. ડર ન રહ્યો બીજા દેવનો, ગ્રહ્યો હરિએ હાથ, ગ્રહ્યો હરિએ હાથ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. અનાથપણાનું મેનું કે આપણે માથે અનાથ, આપણે નાથવાળા થયા એટલે આપણે માથે ધણી. નાથ એટલે શું? આપણે માથે ધણી છે. કોણ છે? ભગવાન ધણી છે આપણા, અને એ આપણને મળ્યા છે. એટલે આપણે કોઈ દાડો હવે અનાથપણું માનવું નહીં કે આપણું શું થશે, આપણી કોણ ખબર રાખશે, આપણે કેમ થશે. આપણે માથે તો ભગવાન આપણા ધણી છે, શ્રીજી મહારાજ સાક્ષાત, એમના ધારક સંત એવા યોગીજી મહારાજ, આ બધા સંતો, આ કેટલું બધું આપણે માથે છે. એટલે આપણે તો કોઈ દાડો અનાથ જેવું છે જ નહીં.
કે હવે આપણું શું થશે, ખાવાનું મળશે કે નહીં મળે, હોવાનું મળશે કે નહીં મળે, લુગડા મળશે કે નહીં મળે, કે આ બધી વસ્તુ મળશે કે નહીં મળે, એવી કોઈ વસ્તુ આ લોકની પણ નથી રહી. અને બીજી રીતે આપણા મોક્ષમાં પણ ખામી નથી, કે આપણે અનાથ નથી, આપણે માથે ધણી છે ભગવાન પુરુષોત્તમ નારાયણજી આપણું કલ્યાણ કરતા એ માનો આપણે દર આશરો થયો એટલે આપણે અનાથ ક્યાંથી રહ્યા. અને ડર ન રહ્યો બીજા દેવનો, પછી બીજા ફલાના આમ કરશે, ઠીકના આમ કરશે, પછી કોઈ શું કરવાનું છે? ભગવાન શ્રીજી મહારાજ સાક્ષાત મળ્યા કે આ જગતના માણસોએ આપણને શું કરવાના છે? એ કોઈ કશું કરવાનું નથી. આપણું મોક્ષ આપણું કલ્યાણ છે જ. અને આપણે ધણી માણસ છે તો પછી એને કોઈ જાતનો ડર હોય નહીં. જેને માથે જેને ધણી હોય પછી કોઈ જાતનો વાંધો આવે જ નહીં. એટલે એને કોઈ બીજા વસ્તુનો પણ ડર ના રહે કે મને ફલાણો આમ કરશે, ઠીકનું આમ કરશે, કોઈ નહીં કરે. આપણે એ ભગવાનનો આશરો રાખી અને એનું બળ રાખી અને આપણે સાચું જીવન જીવીશું તો આપણે કોઈ કંઈ કરી શકે એમ છે નહીં. કારણ કે કાળ કર્મ માયાનો પણ ભય નથી. કસર ન રહી કોઈ વાતની, પામ્યા પ્રભુ પ્રગટ પ્રસંગ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રસંગ, ખોટ મટીને ખાટ થઈ, હૈ રહી ગયો છે રંગ, રહી ગયો છે રંગ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. હે આજ અમૃતની હેલી થઈ, રહી નહીં કાંઈ ખોટ, રહી નહીં કાંઈ ખોટ, એક કલ્યાણનું ક્યાં રહ્યું, થયા કલ્યાણ કોટ, થયા કલ્યાણ કોટ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. રાખપણું તો રહ્યો નહીં, કોઈમાં કહેશો કંગાલ, કોઈમાં કહેશો કંગાલ, નિરધનિયા તો અમે નથી, હે મહા મળ્યો છે માલ, મહા મળ્યો છે માલ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતવ્યું સુખ, આવ્યું અણચિંતવ્યું સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો, હે મળ્યા હરિમુખો મુખ, મળ્યા હરિમુખો મુખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. હે ધન્ય ધન્ય અવસર આજનો, ધન્ય ધન્ય અવસર આજનો, જેમ મળ્યા મહારાજ, જેમ મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો, વાગી ગયો છે આજ, વાગી ગયો છે આજ, ભાગ્ય જાગ્યા રે આજ જાનવા. કેટલા ઉત્સાહના શબ્દો, બળના શબ્દો, નિષ્કાંશોના કેવી પરિસ્થિતિમાં શબ્દો લખાયા છે જોવાનું છે. કોણ ભગવાનને માધ્યમ રાખીને કે આ વસ્તુ મળી છે એટલે બધું પ્રાપ્ત થયું. ધન્ય ધન્ય અવસર આજનો, આપણે માટે અવસર ધન્ય શું? આપણો જન્મ, ભગવાનનું પ્રગટ થવું, સદગુરુ જોગી મહારાજ જેવા સંતોના આપણે સંબંધ થયો એટલે આપણે માટે આ ધન્ય અવસર થઈ ગયો. આપણો મનુષ્ય જન્મ સફળ થઈ ગયો. આ જો સત્સંગ મળ્યો છે એ સફળ છે. એટલે હવે સત્સંગ ન મુકાય આપણે જોવાનું હોય. એમને તો યોગ સારો આપ્યો, અવતાર આવો આપ્યો, સરળ અવયવો આપ્યા,
આપણને સરસ રીતનું શરીર આપ્યું છે. આવો નિષ્કુળાનંદ કહે ડંકો જીતનો, આપણો જીતનો ડંકો વાગી ગયો કે હવે આપણે કંઈ હાર જીતની વાત નથી, જીતનો છે આપણે કે હવે આપણે પૈસા મળ્યા, નોકરી મળી, બીજું ના મળ્યું, ઓછું મળ્યું, બીજું ત્રીજું, આવા બધી વસ્તુની વાત નથી કે આપણે જીત થઈ ગઈ કે આપણે ભગવાનને સંત મળ્યા એટલે માયાની સામેનું આપણું યુદ્ધ છે એમાં જીતી ગયા, માયાથી પાર નીકળી ગયા આપણે. હા, ભગવાનને સંત મળ્યો છે એટલે આપણે માયાનું આવરણ નીકળી ગયા. ધન્ય ધન્ય અવસર આજનો જય માં મળિયા મહારાજ, જય માં મળિયા મહારાજ. નિષ્કુળાનંદ ડંકો જીતનો, નિષ્કુળાનંદ ડંકો જીતનો. હે વાગી ગયો છે આજે, વાગી ગયો છે આજે ડંકો જીતનો. હે વાગી ગયો છે આજે, વાગી ગયો છે આજે ડંકો જીતનો. હે વાગી ગયો છે આજે, વાગી ગયો છે આજે ડંકો જીતનો. અવસર આજનો જય માં મળિયા મહારાજ. નિષ્કુળાનંદ ડંકો જીતનો, વાગી ગયો છે યાર. વાગી ગયો છે આજે, વાગી ગયો છે આજે ડંકો જીતનો. હે ડંકો જીતનો. આજની સભામાં આપણે જોયું કે કેવા અલૌકિક હરિભક્તો છે. તેમની સમજણ જોઈએ ત્યારે આપણને એક ચોક્કસ પ્રતીતિ થાય છે કે આપણને જે ભગવાન અને સંત મળ્યા છે તે કેટલા સાચા છે અને જે હરિભક્તોના સમાજમાં રહીએ છીએ તે કેટલા દિવ્ય અને અલૌકિક છે અને તેનાથી આપણને કૃતાર્થપણાનો અનુભવ થાય છે. તો આ રીતે આપણે છેલ્લા 2 અઠવાડિયાથી પ્રાપ્તિનો વિચાર કરીએ છીએ. તો એ પ્રાપ્તિને અનુરૂપ આપણું જીવન કેવી રીતે બની શકે તે વિષયક સભાનો લાભ આપણે આવતીકાલે પૂર્ણાહુતિના દિવસે માણીશું. આવતીકાલની અંતિમ સભાનું એક વિશેષ આયોજન થયું છે, તેનું માર્ગદર્શન વિડીયો દ્વારા પ્રાપ્ત કરીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આપણે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રનો અદ્ભુત લાભ લીધો. 2020માં ગુણાતીત સત્રના પ્રથમ દિવસે શરદ પૂનમે ગુણાતીતાનંદ સ્વામીની પ્રતિષ્ઠા નિમિત્તે સ્વામીશ્રીએ સૌ હરિભક્તોને પોતપોતાના ઘરને શણગારી આ પ્રતિષ્ઠાને ધામધૂમથી ઉજવવાની પ્રેરણા આપી હતી. એવી જ રીતે આ વર્ષે ગુણાતીત સત્રના અંતિમ દિવસે પણ સ્વામીશ્રીએ આપણને આપણા ઘર તથા મંદિર શણગારી તેમાં થાળ, પૂજન, આરતી વગેરે દ્વારા ગુણાતીતાનંદ સ્વામીનો દીક્ષા દિવસ ઉજવી આ બ્રહ્મસત્રની ભવ્ય પૂર્ણાહુતિ કરવાનો આદેશ આપ્યો છે. બધા હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રમાં જોડાયા તે જાણીને ખૂબ આનંદ થયો. આ સત્ર પૂર્ણાહુતિમાં ભગવાન સ્વામીના દીક્ષા મહોત્સવ ધામધૂમથી ઉજવી. આપે ગજા પ્રમાણે ઘરને શણગારી, મંદિરને શણગારી, આરતી પૂજન ધાર કરી મહોત્સવ ઉજવી. તેથી આવતીકાલની સભા માટે સૌ હરિભક્તો ભાવિકો આરતી તેમજ મંત્ર પુષ્પાંજલિ માટે પુષ્પો તૈયાર રાખે તેવી વિનંતી. સ્વામીશ્રીના આ આદેશ અને તેમની આજ્ઞા પ્રમાણે આ ઉત્સવની ઉજવણી કરીએ. गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्यदासभावेन स्वामिनारायणं भजे. श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मनं
पद्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे श्रीहरिं